So we want to welcome all of you to Radha Dham. तो हमें आप सबको श्री श्री राधा धाम में हार्दिक स्वागत करिए છીએ. We have devotees from all over the world today. हमारी પાસે આજે આખા વિશ્વમાંથી બધા ભક્તો અહીં એકઠા થયેલા છે. But this time we have over 60 devotees from Singapore Yatra. આ વખતે So I request all Rajkot devotees to very loudly welcome the Singapore devotees with 3 loud Harikol. Actually, the beauty of this is when we say that we welcome people with 3 loud Harikols, the people who are being welcomed, they also say Harikol. આની ખૂબી એ છે કે જ્યારે આપણે લોકોને કહીએ ભક્તોને કહીએ કે આ લોકોનું સ્વાગત કરો 3 વાર હરિબોલ બોલીને તો જેમનું સ્વાગત થઈ રહ્યું છે એ પણ બોલે છે હરિબોલ. We want to welcome devotees from all over India, Chennai, Trivandrum, so many devotees are here. We want to welcome devotees from Minneapolis, who is also here, and I think many more devotees are coming. In 2 days' time, Maharaj Blessed Jaspuja is there, so now many disciples of Maharaj will come to Radha Dham. તો ચેન્નઈથી પધારેલા અને દક્ષિણ ભારતથી ત્રિવેન્દ્રમથી પધારેલા ઘણા બધા ભક્તોનું હું હાર્દિક સ્વાગત કરું છું. મિનિયાપોલિસથી પધારેલા ભક્તોનું હું હાર્દિક સ્વાગત કરું છું. અને 2 દિવસમાં આપણા ગુરુ મહારાજની વ્યાસ પૂજા છે, તો એના સમારોહમાં ઘણા ભક્તો પ્રગટ થવાના છે, ઉપસ્થિત થવાના છે. Just maybe for a few minutes, we want to read and understand a very important aspect of devotional service. થોડી મિનિટોમાં જ આપણે ભક્તિમય સેવાનો જે દૃષ્ટિકોણ છે, જેનું લક્ષણ છે, એ સમજવા વિશે આપણે પ્રયાસ કરીશું. In text 2, chapter 2, text 44 of Srimad Bhagavad Gita, a very important point is made by Krishna. ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના 42મા શ્લોકમાં કૃષ્ણ દ્વારા બહુ સુંદર એક શ્લોક કહેવામાં આવ્યો છે. Om Namo Bhagavate Vasudevaya. ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે તથા
આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે, તેમના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ થતો નથી. આ વાત કૃપા કરી સાંભળો. સમાધિનો અર્થ થાય છે સ્થિર મન. વૈદિક શબ્દકોશ નિરુક્તિ અનુસાર સમ્યક આધીયતે અસ્મિન આત્મતત્વ યથાર્થ્યમ. મન જ્યારે આત્માને ઓળખવા અર્થાત સમજવામાં સ્થિર બને છે ત્યારે તેને સમાધિ કહે છે. જે મનુષ્યો ભૌતિક વિષય ભોગમાં રુચિ ધરાવનારા છે તેમને માટે સમાધિ કદાપી શક્ય નથી, અને જેઓ આવી ક્ષણિક વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે તેમને માટે પણ સમાધિ શક્ય નથી. ભૌતિક શક્તિ અર્થાત માયાની પ્રક્રિયા દ્વારા તેઓ ઓછા કે બધા અંશે દૂષિત થયેલા હોય છે. જય શ્રી પ્રભુપાદની કૃપાવાથી જય. I'll just read the English translation for the others. In the minds of those who are too attached to sense enjoyment and material opulence, and who are bewildered by such things, the resolute determination for devotional service to the Supreme Lord does not take place. This is a very important shloka from Bhagavad Gita. ભગવદ ગીતામાંથી આ બહુ મહત્વનો શ્લોક છે. Krishna is warning Arjuna about one very important obstacle to devotional service. કૃષ્ણની અર્જુનને સાવધ કરી રહ્યા છે, ચેતવી રહ્યા છે કે ભક્તિમય સેવામાં સૌથી મોટી અડચણ શું છે. When we become too attached to material sense enjoyment, જ્યારે આપણે ભૌતિક ઇન્દ્રિય ભોગ પ્રત્યે અત્યધિક આસક્ત થઈ જઈએ છીએ ત્યારે આપણી ભક્તિ અવરોધાય છે. and when we are very attached to opulence, which is material, અને જ્યારે આપણે ભૌતિક ઈશ્વરી પ્રત્યે પણ આસક્ત થઈ જઈએ છીએ we become bewildered by these things. ત્યારે પણ આપણે આવી બધી વસ્તુ દ્વારા ભ્રમિત થઈ જઈએ છીએ. When we become bewildered by material opulence and material sense enjoyment, then Bhagavad Gita tells us that the determination to perform bhakti cannot take place. તો જ્યારે આપણે ઇન્દ્રિય ભોગ દ્વારા અને ભૌતિક ઐશ્વર્ય દ્વારા અતિશય આસક્ત થઈ જાય છે, મોહગ્રસ્ત થઈ જાય છે, ત્યારે ભગવાન પ્રત્યેની આપણી જે ભક્તિ છે એ ક્યારે ઉજાગર થતી નથી. This is a very practical verse આ બહુ વ્યવહારુ શ્લોક છે, because many of us are trying to perform devotional service, કારણ કે આપણામાંથી ઘણા બધા લોકો ભક્તિમય સેવા કરવા માટે તત્પર છે. but sometimes we don't have the determination to wake up from Mangala Arati. પણ ઘણી વખત મંગળ આરતીમાં ઉઠવા માટે આપણી પાસે પૂરતો દ્રઢ સંકલ્પ હોતો નથી. We lack the determination to read Srimad Bhagavatam, Bhagavad Gita. આપણે ભગવદ ગીતાનું શ્રીમદ ભાગવતનું વાંચન કરવા માટે પણ દ્રઢ સંકલ્પ આપણી પાસે ઘટતો હોય છે. Maybe 1 day, 2 days we are chanting nicely, એક કે બે દિવસ કદાચ આપણે સારી રીતે પાઠન કરી લઈએ and then again we go into the difficulties. અને વળી પાછા આપણે ભટકવા થઈએ. So sometimes we ask ourselves, why I lack the determination to do this devotional તો service? ઘણી વખત આપણને ખુદને પ્રશ્ન થતો હોય કે મારી અંદર આ દ્રઢ સંકલ્પની કમી શા માટે છે. Sometimes we come to bhakti for so many different reasons. ઘણી વખત આપણે ભક્તિમાં ઘણા બધા અલગ અલગ કારણોના લીધે આવતા હોઈએ છીએ. Sometimes when we have taken up bhakti, we find reasons to continue bhakti. ઘણી વખત આપણે ભક્તિ જ્યારે શરૂ કરીએ છીએ ત્યારે ભક્તિને આગળ લઈ જવી આપણા માટે કઠિન હોય છે. But we don't realize that the material baggage that we put aside, we are now bringing into our spiritual life. પણ આપણે ભૂલી જઈએ છીએ કે આપણે ભૌતિક આપણું જે સરંજામ હતો એ છોડીને જે આવવાની જરૂર હતી એને આપણે આધ્યાત્મિકમાં પણ ભક્તિમાં પણ ઘૂસડી દીધી છે. Supposing I'm very attached to my mobile, માની લો કે હું મારા મોબાઈલ પ્રત્યે બહુ આસક્ત છું and daily I'm watching YouTube all the time. અને આખો દિવસ હું યુટ્યુબ જોયા કરું છું, Then I become a devotee. તો હું ભક્ત બની જાઉં. And then I want to watch YouTube. અને પછી જ્યારે હું ભક્ત બની જાઉં ત્યાર પછી મારે યુટ્યુબ તો જોવાનું ચાલુ રાખવું છે. But now I can't watch all the material things. પણ હવે એમાં હું ભૌતિક વસ્તુ તો જોઈ શકું નહીં. So whole day I watch YouTube, but I tell myself it is all spiritual things. તો આખો દિવસ હું યુટ્યુબમાં જ પડેલો રહું પણ હું મારી જાતને એમ જ કહું કે હું તો આધ્યાત્મિક રહું છું. But by watching and watching and watching, I may not be chanting. I may not be studying Srila Prabhupada's books. I may not be doing service in Radha Nila Madhav Dham. પણ આ યુટ્યુબ જોયા રાખવાથી હું ભગવાનનું નામ તો લેતો નથી કે ભગવાનની કથા તો શ્રવણ કરતો નથી કે
પુસ્તકો ભગવદ ગીતા કે શ્રીમદ ભાગવતનો અભ્યાસ કરી શકતો નથી, કે રાધાની વાતો ધામમાં આવીને સેવા કરી શકતો નથી. So, in a very subtle way, material sense enjoyment can come into our devotional service. તો બહુ સૂક્ષ્મ માર્ગના માધ્યમથી આ ભૌતિક જે ભોગ કરવાની આપણી જે પ્રવૃત્તિ છે એ ભક્તિની અંદર બહુ બારીકીથી પ્રવેશ કરી દે છે. And when that happens, our determination actually becomes low. અને જ્યારે આવું થાય છે ત્યારે જ આપણો દ્રઢ નિશ્ચય જે હોય છે એ ઢીલો પડી જાય છે. Determination alone is not very surprising. ખાલી દ્રઢ સંકલ્પ હોવો એમાં કાંઈ અચરજ નથી. Kamsa was very determined person. કંસ પણ બહુ દ્રઢ નિશ્ચય દ્રઢ સંકલ્પી વ્યક્તિ હતો. Nobody was more determined than Hiranyakashipu. હિરણ્યકશિપુ જેવો દ્રઢ સંકલ્પી કોઈ હતો જ નહીં. Hiranyaksha was very determined to fight the Lord. હિરણ્યાક્ષ ભગવાન સાથે યુદ્ધ કરવા માટે પણ દ્રઢ નિશ્ચય હતો. But the determination was all misplaced. પણ આ બધાના દ્રઢ સંકલ્પ ખોટી જગ્યાએ ભરાયા હતા. Why was the determination misplaced? કેમ આ લોકોના દ્રઢ સંકલ્પ ખોટી જગ્યાએ ભરેલા હતા? Because Hiranyaksha, Hiranyakashipu, and Kamsa and Ravana, they were all attached to sense enjoyment. આ લોકોના દ્રઢ સંકલ્પ ખોટી જગ્યાએ ભાટે કેમ ભરાયેલા હતા? કેમ કે હિરણ્યાક્ષ, હિરણ્યકશિપુ, રાવણ, કંસ આ બધા લોકો ભૌતિક ઐશ્વર્ય સાથે સંકળાયેલા હતા. So you see, if your motive to come to Krishna is not correct, your determination will take you away from Krishna. તો તમે જોઈ શકો છો કે જો તમારો હેતુ કૃષ્ણના અનુસંધાનમાં નહીં હોય, કૃષ્ણની લાઈનમાં નહીં હોય, તો તમારો દ્રઢ સંકલ્પ તમને કૃષ્ણથી દૂર લઈ જશે. Even great devotees have been tested by Krishna. અને કહેવાય છે કે મહાન ભક્તોને પણ કૃષ્ણ દ્વારા એની ચકાસણી કરવામાં આવેલી છે, પરીક્ષા લેવામાં આવેલી છે. And these great devotees, they teach us how we should be careful about how we are approaching Krishna. તો આવા જે મહાન ભક્તો છે એ પોતાના ઉદાહરણથી આપણને શીખવે છે કે આપણે કેવી રીતે રહેવું જોઈએ ભક્તિમાં. Sometimes we come to bhakti very frustrated with material life. ઘણી વખત આપણે ભક્તિમાં શા માટે આવતા હોઈએ છીએ? કેમ કે ભૌતિક જગતથી એના દુઃખોથી આપણે કંટાળી ગયા હોઈએ છીએ. Then we bring the frustration into the spiritual life. પછી આ જ કંટાળો આપણે આધ્યાત્મિકમાં ઘૂસેડી દઈએ છીએ. They were not treating me very well at home. એ લોકો ઘરના લોકો મને ઘરે સારી રીતે રાખતા નહોતા. So when I come here, the moment somebody does not treat me well, I also become frustrated. તો જ્યારે હું મંદિરમાં આવી જાઉં, અહીંયા પણ કોઈ વ્યક્તિ જ્યારે મને સારી રીતે ટ્રીટ ન કરે તો અહીંયા પણ હું એ જ કંટાળો ઘૂસાડી દઈશ. So we have to be very careful why we are coming to Radha and Mother Dham. તો આપણે બહુ સચેત રહેવું જોઈએ કે શા માટે આપણે રાધાની માધવ ધામમાં આવીએ છીએ. Are we dancing for the pleasure of Krishna? શું ખરેખર આપણે કૃષ્ણની ખુશી માટે કે કૃષ્ણના રાજીપા માટે આપણે નાચી રહ્યા છીએ? Are we singing for the pleasure of Krishna? કે શું આપણે કૃષ્ણના રાજીપા માટે ગાઈ રહ્યા છીએ? Are we giving class for the pleasure of Krishna? શું આપણે આ ભાગવતની ચર્ચા ભગવાનના આનંદ માટે કરી રહ્યા છીએ? If our motive is right, determination is strong. આપણો જો હેતુ ચોખ્ખો હશે, વાસ્તવિક હશે, તો આપણો દ્રઢ સંકલ્પ પણ બહુ પ્રબળ હશે. Motive not right, determination strong, but we will go somewhere else. આપણો હેતુ ખરો નહીં હોય, ખોટો હશે, પણ આપણો દ્રઢ સંકલ્પ પ્રબળ હશે, પણ આપણે ખોટી દિશામાં વાટે ભરાઈને બેઠા છે. Let us take one example from Krishna book. કૃષ્ણ પુસ્તકમાંથી આપણે આજે એક ઉદાહરણ લઈએ. Very short example, but very instructive. બહુ નાનું ઉદાહરણ છે, પણ એમાંથી બહુ ઘણું બધું શીખવા જેવું છે. And it concerns a devotee. અને આ ભક્તના અનુસંધાનમાં છે. In Krishna book, you all know the story of the Shamantaka jewel. કૃષ્ણ પુસ્તકમાં તમને બધાને ખબર છે કે સમંતક મણીની વાર્તા આવે છે. In that you know that Satyajit had a beautiful, powerful jewel known as the Shamantaka jewel. અને એમાં તમને ખ્યાલ છે કે સત્રાજીત પાસે એક બહુ સુંદર મજાનો મણી હતો જેનું નામ હતું સમંતક મણી. But even though Satyajit had the jewel, when he came to Dwarka, he would never give the jewel to Krishna. ભલે સત્રાજીત પાસે આવો બહુ કિંમતી મણી હતો, તેમ છતાં જ્યારે દ્વારકા હતો ત્યારે ક્યારેય એ મણી કૃષ્ણને આપતો નહોતો. Krishna is the Lord and he
possesses everything in the three worlds. Everything belongs to Krishna. કૃષ્ણ ભોગતા છે, માલિક છે, અને આ જગતમાં જે કંઈ છે સર્વ કંઈ છે એના પોતે માલિક છે. When we have something very valuable in our hands, we should always offer it to Krishna. આપણા હાથમાં જ્યારે કોઈ કિંમતી વસ્તુ આવે તો આપણે તરત જ પહેલા કૃષ્ણને ધરવી જોઈએ. The most valuable thing mostly in our lives are two things. આપણા જીવનમાં બે જ વસ્તુ સૌથી મહત્વની હોય છે. કઈ હોય છે? Maharaj said, first thing that is most valuable for us is our time. મહારાજ કહે છે કે પહેલી વસ્તુ આપણા જીવનમાં સૌથી વધુ મહત્વની હોય છે એ શું છે? સમય. The second most valuable thing is our heart. અને બીજી કિંમતી વસ્તુ હોય છે આપણા માટે એ છે આપણું પોતાનું હૃદય. So our time and heart must be given to Krishna. તો આપણો સમય અને આપણું હૃદય હંમેશા કૃષ્ણને દેવું જોઈએ. But Satyajit was very attached to the jewel. પરંતુ સત્રાજીત એ મણી પ્રત્યે આસક્ત થઈ ગયો. And when he used to come to Dwarka, the residents of Dwarka thought that Surya Bhagavan himself had come to see Krishna. અને જ્યારે દ્વારકામાં પ્રવેશતો સત્રાજીત ત્યારે દ્વારકાવાસીઓને એવું લાગતું હતું કે ભગવાન સૂર્ય કૃષ્ણના દર્શન લેવા માટે આવ્યા છે. And when they came to Krishna, they said, Surya is here. Krishna said, no, Satyajit is here. જ્યારે કૃષ્ણની સમક્ષ આવતો અને કૃષ્ણના સેવકો એમને ખબર આપતા કે સૂર્ય આવ્યા છે તમને મળવા માટે, કૃષ્ણ કહી દેતા હતા, ઓળખી જતા હતા કે ના ના આ તો સત્રાજીત આવ્યો છે. One day, Satyajit gave the jewel to his brother Prasena. એક દિવસ સત્રાજીત પોતાના ભાઈ પ્રસન્નને આ સમંદક મણી આપે છે. Prasena went to the forest to hunt, but a lion saw the jewel and killed him and took the jewel from him. પરંતુ પ્રસન્ન જે છે એ જંગલમાં ચાલ્યો જાય છે અને જંગલમાં એક સિંહ હોય છે એ આ પ્રસન્નને મણી સાથે જોડે છે તો એના ઉપર આક્રમણ કરે છે, પ્રહાર કરે છે અને એને મારી નાખે છે. Now the lion had the jewel. હવે આ જે મણી છે એ કોની પાસે આવી ગયો? સિંહ પાસે. Now as the lion was playing with the jewel, Jambavan, who is the king of the bears, he came and he saw the jewel. અને જ્યારે આ સિંહ આ મણી સાથે રમી ગયો હોય છે ત્યારે કોણ આવે છે? જામવાન. જામવાન દેશના રાજા છે, ભગવાન રામની લીલા સાથે જે સંકળાયેલા છે તે એ ત્યાં ઉપસ્થિત થાય છે. Now Jambavan is very old, હવે જામવાન જે છે એ તો બહુ અત્યંત વૃદ્ધ છે, but he is the most powerful of the bears. પરંતુ દેશમાં પોતે સૌથી વધુ શક્તિશાળી વ્યક્તિ છે. You must remember that Jambavan was in Ramayana. તમારે યાદ રાખવું જોઈએ, સ્મરણ થશે કે જામવાન છે એ રામાયણમાં પણ હતા And he was living until Krishna Leela. અને કૃષ્ણ લીલા સુધી પણ એ જીવતા હતા. Treta Yuga to Dwapara Yuga. ત્રેતા યુગથી માંડીને દ્વાપર યુગ સુધી એ જીવતા હતા. But when he saw the jewel, he wanted the jewel for his child. પણ જ્યારે જામવાને જોયું કે આ એક સુંદર મણી છે ત્યાં તો એને વિચાર્યું કે મારા બાળક માટે હું લઈ જઈશ. So he killed the lion. તો એને એ સિંહને મારી નાખ્યો. He took the jewel. અને એને મણી લઈ લીધી And he brought the jewel into the cave. અને પોતાની ગુફામાં એ મણીને લઈ ગયા. And that cave is Jambavan's cave. અને એ ગુફા જે છે એને જામવાની ગુફા તરીકે ઓળખાય છે. Now, when suddenly the residents of Dwarka, followed by Satyajit, found that Prasena was killed, rumors began spreading that Krishna killed Prasena because he wanted the jewel. અને અચાનક બીજી બાજુ શું થયું? દ્વારકામાં કે સત્રાજીતના માણસો જ્યારે પ્રસન્નની ખોજ કરવા માટે નીકળી ગયા તો એમને ખબર પડી કે પ્રસન્ન તો જંગલમાં મરી ગયો છે અને એનો મૃતદેહ એમને પ્રાપ્ત થયો. તો ધીરે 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 એની અફવા ફેલાવા માંડી બધામાં કે કૃષ્ણ એને મળી જોતો તો એટલા માટે કૃષ્ણએ પ્રસન્નને મારવી નાખ્યો. So Krishna decided, I have to clear my name. તો કૃષ્ણ વિચાર કરે છે કે મારે મારું નામ છતું કરવું પડશે, ચોખ્ખું કરવું પડશે. So Krishna became private investigator. તો કૃષ્ણ પોતે એક કહેવાય ને ખાનગી ખોજકર્તા તરીકે નીકળી પડે છે. He went to the forest and he saw Prasena was killed. એ જંગલમાં જાય છે અને એમને ખબર પડે છે કે પ્રસન્ન તો મરી ગયો છે And there were lion marks on him. અને એના મૃતદેહ ઉપર સિંહના પંજાના ચિહ્નો હતા. Then he went a little bit further and he saw a dead lion. અને પછી આગળ ગયા તો એને જોયું કે સિંહ પણ મરેલો પડ્યો છે. Then he saw bear marks on it. અને પછી કૃષ્ણ જોયું કે સિંહના ગળા ઉપર, એમના શરીર ઉપર રીછના પંજાના નિશાન છે. Then he followed the trail and he saw a big deep cave. તો ધીરે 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 એના પગલા ઉપર પાછળ ચાલતા ચાલતા ભગવાન કૃષ્ણ એક ગુફા, મોટી ગુફા પાસે પહોંચી ગયા. All the residents of Dwarka who had come with him, when they saw the cave, they were afraid to go inside.
દ્વારકાવાસી બધા કૃષ્ણની પાછળ હતા, સાથે સાથે હતા, પણ જ્યારે ગુફા આવી, ગુફા જોઈને દ્વારકાવાસી બધા ડરી ગયા અને અંદર પ્રવેશવા માટે બધા અચકાતા. So Krishna told them, wait here until I come back. તો કૃષ્ણ બધાને આદેશ આપ્યો કે તમે બધા અહીંયા બહાર જ ઉભા રહો, ત્યાં સુધી હું બહાર ના આવું ત્યાં સુધી. And so Krishna entered the cave from the Dwarka side. તો કૃષ્ણએ ત્યારે દ્વારકા તરફથી ગુફામાં પ્રવેશ કર્યો. Until today, if you go Jambuvan cave, there is one of the holes in the cave. It actually goes to Dwarka. અને આજે પણ જો તમે જામવાની ગુફામાં જાઓ તો એક સાઈડ એક દ્વાર છે ગુફાની અંદર કે જે દ્વારકા તરફ જાય છે. Saves you a lot of time, traffic and money. આ જે ગુફા જે છે એ તમારો ટ્રાફિક, સમય અને ઘણી બધી વસ્તુની બચત કરી દે છે. So Krishna went inside and suddenly he saw a little child there playing with the Shamantaka jewel. તો કૃષ્ણ જ્યારે અંદર પ્રવેશ કરે છે ગુફામાં ત્યારે તેમણે જોયું કે એક નાનો બાળક આ મણીથી રમી રહ્યો છે. Krishna tried to carefully take the jewel from the child. કૃષ્ણએ પ્રયાસ કર્યો કે હળવેકથી બાળકના હાથમાંથી મણી લઈ લો. But the nurse of the child saw Krishna and started screaming. પણ એ જે બાળકની માતા હતી, એ ધાત્રી હતી, એણે જોયું કે આ કૃષ્ણ જે છે એ મારા બાળકના હાથમાંથી રમકડું લઈ રહ્યો છે. Jambuvan came out. ત્યારે એના જિલ્લામાંથી જામવાન તરત બહાર આવી જાય છે. Now when he saw his child crying and he saw Krishna taking Shamantaka jewel, he became very upset and angry, Krishna book says. કૃષ્ણ વર્ણન કરે છે કે જ્યારે જામવાને જોયું કે એના છોકરા રોવા માંડ્યો છે કેમ કે કૃષ્ણએ મણી લઈ લીધો છે અને એની પત્ની બહુ કહેવાય ચીસો પાડી રહી છે, એટલે જામવાન પોતે અપસેટ થઈ જાય છે, વૃદ્ધ થઈ જાય છે અને બહુ વિચલિત થઈ જાય છે. Srila Prabhupada in Krishna book uses two words to describe Jambuvan. શ્રીલ પ્રભુપાદ અને કૃષ્ણ બહુ બે શબ્દો યુઝ કરે છે જામવાનને વર્ણન કરવા માટે. He came out in a very angry and protective mood. જામવાન બહુ ગુસ્સા સમેત આવ્યા, ગુસ્સા સહિત આવ્યા અને પોતાના પરિવારની રક્ષણ હેતુથી આવ્યા. Now this is very important. Because of anger, Srila Prabhupada says, Jambuvan could not recognize his master Krishna. હવે આચાર્યો આપણને સમજાવે છે કે કેમ કે જામવાન ગુસ્સાથી આગળ આવ્યા, ગુસ્સો લઈને મનમાં ગુસ્સો ભરીને બહાર આવ્યા, એટલા માટે પોતાના માલિક કૃષ્ણને પોતે ઓળખી શક્યા નહીં. And because of his anger and his attachment, he was blinded. અને પોતાના ગુસ્સા, પોતાના ક્રોધ અને પોતાના પરિવાર પ્રત્યેની પોતાની જે આસક્તિ હતી, બેના કારણે તેઓ ભ્રમિત થઈ ગયા હતા. Prabhupada says that in Bhagavad Gita 16:21, Krishna advises Arjuna something very important. શ્રીલ પ્રભુપાદ કહે છે કે ભગવદ ગીતાના 16મા અધ્યાયના 21મા શ્લોકમાં કૃષ્ણ અર્જુનને એક અદ્ભુત વાત કરી રહ્યા છે. Trividyam narakashedam dwaram nashanamagnanah kama krodhastatha lobha tasmat etatrayam tyaje. There are three gates leading to hell. ત્રણ દ્વાર છે કે જે નરક તરફ આપણને લઈ જાય છે. Lust, કામ, anger, ક્રોધ greed. અને લોભ. Every sane man દરેક શાળા માણસે should give this up એને આને છોડી દેવા જોઈએ, because they lead to the degradation of the soul. કેમ કે એના કારણે આત્માનું પતન થાય છે. So Srila Prabhupada writes in Krishna book that anger was running parallel in Jambuvan's heart. Parallel. શ્રીલ પ્રભુપાદજી બહુ સુંદર લખે છે કૃષ્ણ બુકમાં કે જે ક્રોધ જે છે એ જામવાના હૃદયમાં એકી સાથે અંદર ગમન કરી રહ્યો હતો. And he was bewildered because he saw Krishna, but he could not understand who Krishna is. અને એ પોતે મોહગ્રસ્ત થઈ ગયા હતા કેમ કે એમણે કૃષ્ણને જોયા હતા પણ એમને ઓળખી ન શક્યા. We are all coming to take darshan of Krishna. આપણે બધા કૃષ્ણના દર્શન કરવા માટે જ આવીએ છીએ. But depending on how much material attachment we have in our hearts, we can either understand who Krishna is or we can just see Krishna and go back. આપણા હૃદયમાં આપણે કેટલા ભૌતિક ઐશ્વર્ય સાથે આસક્ત છીએ એના ઉપરથી એ નક્કી થાય, એના ઉપર એ આધાર રાખે કે આપણે કૃષ્ણને ખરેખર દર્શન કરતી વખતે ઓળખી શકીએ છીએ કે ખાલી દર્શન કરીને પાછા ભાગી જઈએ છીએ. So Jambuvan got upset and he started fighting with Krishna, his Lord. તો
તો જામવાન રુદ્ધ થઈ જાય છે અને પોતાના માલિક સાથે જ લડાઈમાં ઉતરી જાય છે. Bhagavatam says first they fought with weapons. ભાગવતમાં વર્ણન છે કે પહેલા તો એ લોકો બે અસ્ત્ર શસ્ત્રથી યુદ્ધ કરવા Then માંડ્યા all the weapons broke. અને બેના અલગ અલગ શસ્ત્રો બધા ભાગી પડે છે Then they fought with stones. અને પછી પથરા એકબીજા ઉપર ઉછાળવા માંડે છે. But nobody could defeat the other. પણ બેમાંથી એકે એકબીજાને પરાસ્ત કરી શકતા નથી. Then they took big trees and they threw it at each other. અને પછી બે એકબીજા ઉપર મોટા મોટા ઝાડવા ઉખેડીને ફેંકવા માંડ્યા. But the trees just broke. પણ ઝાડવા તૂટી જતા હતા, ભાગી જતા હતા. Then they used their fist and fought with each other, punching each other on the chest. પછી એકબીજાને ઢીંગા મારવા માંડ્યા. We should not imitate this pastime. આપણે આવું ન કરવું જોઈએ, આને કોપી ન કરવી જોઈએ. And like that, 28 days Jambavan and Krishna fought. અને આવી રીતે 28 દિવસ સુધી જામવાન અને કૃષ્ણનું યુદ્ધ ચાલ્યું. As Krishna and Jambavan fought, Jambavan on the 28th day started feeling tired. આવી રીતે યુદ્ધમાં સતત યુદ્ધમાં રહેવામાં 28મા દિવસે જામવાન થાકી જાય છે. How strong Jambavan must have been to fight the Supreme Personality of Godhead for 28 days and he was not tired actually. તમે ખાલી વિચાર તો કરો કે જામવાન પોતે કેટલા શક્તિશાળી હશે કે 28 દિવસ સુધી ભગવાન શ્રી કૃષ્ણ સાથે સાક્ષાત યુદ્ધ કરતા હતા અને 28મા દિવસે તેમને થાક લાગ્યો. We are just traveling 2 days and we want to fall flat already. આપણે ખાલી 2 દિવસ પ્રવાસ કરીએ છીએ અને સાંજ પડે એકદમ ઢીમ થઈ જાય છે. Somehow we are alive. કેવી રીતે આપણે અંદર જીવતા રહ્યા છે. But on the 29th day, Jambavan became tired. પણ 29મા દિવસે જામવાન એકદમ થાકી જાય છે. And then he began to wonder, who is this strong opponent whom I cannot defeat? I can defeat anyone. Who is this opponent? પછી વિચારવાનું ચાલુ કરે છે કે આવો બધો ભારી ભરકમ શત્રુ મારો કોણ છે? મારી સામે કોઈ ટકી શકે નહીં, કોઈ મને હરાવી શકે નહીં, પણ આ કોણ છે? And then he became aware it is Krishna, the Supreme Personality of Godhead. પછી એમને જ્ઞાન થાય છે કે આ તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન સાક્ષાત કૃષ્ણ છે. Srila Prabhupada says, in the beginning, Jambavan could not recognize Krishna. શ્રીલ પ્રભુપાદ લખી રહ્યા છે કે શરૂઆતમાં જામવાન કૃષ્ણને ઓળખી શકે નહીં. He could not understand who Krishna is. એવું સમજી શકે નહીં કે કૃષ્ણ કોણ છે. That means to recognize Krishna, we must understand Krishna. એનો મતલબ એ થાય કે કૃષ્ણને ઓળખવા માટે આપણે જરૂરી છે કે કૃષ્ણને પહેલા સમજીએ. If we don't understand Krishna, we cannot recognize Krishna. જો આપણે કૃષ્ણને સમજી જ ન શકીએ તો કૃષ્ણને ઓળખી પણ ન શકીએ. And Prabhupada said his vision was obscured by material attachment. શ્રીલ પ્રભુપાદજી કહે છે કે એનું જે દૃષ્ટિકોણ હતો, એની જે દ્રષ્ટિ હતી એ ભૌતિકતા દ્વારા ગ્રસિત થઈ ગઈ હતી. What was this material attachment? આ ભૌતિક આસક્તિ શું હતી? He was attached to the jewel એ તો પહેલા પોતાના મણી ઉપર આસક્ત હતા and he was attached to his child. અને પોતાના બાળક પ્રત્યે આસક્ત હતા And he thought they were his. અને એ માનતા હતા કે આ બધા મારા છે. And so when someone tried to take it away, he thought that person was enemy. અને કોઈ વ્યક્તિ જ્યારે એને લઈ લેવા આવતા હતા ત્યારે જામવાન એવું વિચારી રહ્યા હતા કે એ મારો શત્રુ છે. We must accept that Krishna will take away everything from us. આપણે એક વસ્તુનો સ્વીકાર કરવો જ પડશે કે કૃષ્ણ એક દિવસ આપણી પાસેથી બધું હરી લેશે. We must accept that even this sharir he will take away. આપણે એનો પણ સ્વીકાર કરવો પડશે કે એક દિવસ કૃષ્ણ આપણી પાસેથી આ શરીર પણ હરી લેશે. If we can accept that, we will recognize Krishna. જો આ વસ્તુ આપણે સ્વીકાર કરી શકતા હોય તો આપણે કૃષ્ણને સમજી શકીએ. If we can accept that, we will become determined to serve Krishna. અને જો આપણે આ વસ્તુનો સ્વીકાર કરી શકીએ તો આપણે કૃષ્ણની સેવા માટે દ્રઢ નિશ્ચયી બની શકીએ. And therefore, Jambavan offered beautiful prayers to Krishna. અને એટલા માટે જામવાન શ્રી કૃષ્ણને બહુ સુંદર પ્રાર્થના અર્પણ કરે છે. And he begged forgiveness from the Lord. અને પોતે ભગવાન પાસેથી બહુ ક્ષમા યાચના કરે છે. But the Lord was very happy with Jambavan. પરંતુ ભગવાન જામવાનથી બહુ રાજી થઈ જાય છે. Krishna is so kind, he does not see the discrepancies of the devotee. કૃષ્ણ એટલા બધા દયાળુ છે કે ભક્તોની ક્ષતિઓને હંમેશા દુર્લક્ષ કરે છે. Sometimes, somewhere, we may lose sight of Krishna. ક્યારે કોઈ દિવસ આપણે કૃષ્ણની દ્રષ્ટિથી આપણે ઓજલ થઈ જઈએ છીએ. But our determination must not stop. પણ આપણો દ્રઢ નિશ્ચય ક્યારે રોકાવો ન જોઈએ. And Krishna told Jambavan, I wanted to have a good fight. કૃષ્ણ જામવાનને કહે છે કે મારી ઈચ્છા હતી કે મારે બહુ ભારી ભરકમ યુદ્ધ કરવું હતું. But nobody can fight me for long. પણ આટલા લાંબા સમય સુધી
સુધી કોઈ મારી સાથે ટકી શકે નહીં. So you became my instrument. તો તમે આજે મારી આ ઈચ્છા પૂરી કરવાના એક નિમિત્ત બન્યા છો. And the Lord became pleased with Jambavan. અને ભગવાન જાપાનથી રાજી થઈ જાય છે. But Bhagavatam tells us Jambavan was feeling extreme body ache because he was beaten by Krishna. પણ ભાગવતમ વર્ણન કરે છે કે આ બધું થયા પછી ભગવાન દ્વારા 28 દિવસ સુધી ભાટા ખાધા પછી જામવાનના આખા શરીરમાં બળતર થવા માંડી. So then what Krishna did was, he turned his palm this way and he stroked Jambavan's body. And in doing so, he made Jambavan's pain go away. તો કૃષ્ણે શું કર્યું? જામવાનની આ બળતર પેન રિલીફ કરવા માટે કે પોતાનો હાથ ઊંધો રાખ્યો અને આખા જામવાનના શરીરમાં પોતાનો હાથ આવી રીતે ફેરવો. I remember when we read this Leela with Maharaj. મને યાદ છે કે જ્યારે મહારાજની સાથે અમે આ લીલા વાંચી રહ્યા હતા, Maharaj turned to two disciples who were always fighting with each other. મહારાજ બે શિષ્ય તરફ જોતા હતા કે જે હંમેશા ઝઘડો જ કરતા હતા. And Maharaj told us, this one is Krishna and this one is Jambavan. મહારાજ કહેતા ના એ કૃષ્ણ જેવો છે ના એ જામવાન જેવો છે. After he beats him up, he will then say sorry and stroke him. પેલા તો ઓલો એકને ધોઈ નાખે પછી મલમપટ્ટી કરીને માફી માંગે. So Krishna is so kind that he takes away the pain of a devotee when his determination to serve Krishna does not waver. કૃષ્ણ એટલા બધા દયાળુ છે કે પોતાના ભક્તના દરેક પ્રકારના દુઃખને દૂર કરી નાખે જ્યારે ભક્ત ભગવાન શ્રી કૃષ્ણની સેવા માટે એનો દ્રઢ નિશ્ચય ત્યારે જગાવે. And Jambavan became so happy with Krishna that he gave the jewel to Krishna. And because he gave the jewel to Krishna, his attachment went with the jewel. તો જામવાને ભગવાનને સમંતક મણી જે એને પોતાને ખૂબ વાલો હતો, જેના પ્રતિ આસક્ત હતા, એ મણી ભગવાનને સમર્પિત કરી દીધો અને એની સાથે સાથે એમનો મણી પ્રત્યે જે આકર્ષણ હતું, આસક્તિ હતી, એ પણ જ્વેલ સાથે ચાલી ગઈ. And then Jambavan said, my Lord, I have something else to give you also. અને પછી જામવાન કહે છે કે હવે મારા વાલા પ્રભુ, મારી પાસે એક ઓર વસ્તુ છે તમને અર્પણ કરવા માટે. Please take the hand of my daughter Jambavati in marriage. મારી પુત્રી જામવતીનો પાણી તમે ગ્રહણ કરો, વિવાહ કરી દો. Only Krishna can beat somebody up and then get someone from that family to get married to him. આવું અદ્ભુત કાર્ય તો કૃષ્ણ જ કરી શકે કે કોકને પહેલા મારી મારીને ધોઈ નાખે, પછી એની પાસે માફી મગાવે અને એની પાસે પાછી એની દીકરી લગ્નમાં લઈ આવે. Nobody else can do this. આવું બીજું કોઈ ન કરી શકે. And so Krishna came through the cave back to Dwarka. તો કૃષ્ણ પાછા એ ગુફાના માધ્યમથી દ્વારકા પાછા ફરે છે. But the devotees were supposed to wait for him. After 12 days, they went back to Dwarka. અને જે ભક્તોને કૃષ્ણએ રાહ જોવાનું કીધું હતું જ્યાં સુધી પાછા ન ફરે ત્યાં સુધી એ લોકો 12 દિવસે પાછા ફરી ગયા. Because from the outside the cave, they were hearing all these beating sounds and they thought Krishna was beaten up. કેમ કે બહાર ઉભા ઉભા એ લોકો અંદરથી અવાજ જ સાંભળતા હતા, ઘોંઘાટ સાંભળતા હતા, એકબીજાને મારવાનો, એકબીજાની રાડો કરાવવાનો. એ લોકો એવું વિચારી લીધું કે કૃષ્ણ કદાચ આમાં નહીં રહ્યા હોય. And they went back to Dwarka and told everyone, alas, Krishna is not coming back. He's been beaten up in the cave. અને દ્વારકા એ લોકો પાછા આવીને 12મા દિવસે બધાને કહેવા માંડ્યા કે અરે રે બહુ દુષ્કર્મ થઈ ગયું, બહુ દુઃખદ વાત છે, કૃષ્ણ હવે રહ્યા નથી. And 28 days later, Krishna comes back with Shamantaka jewel and a bride. અને 28મા દિવસે 28 દિવસ પછી કૃષ્ણ સમંતક મણી લઈને અને એક કહેવાય ને કન્યા લઈને, એક વધુ લઈને પાછા આવે છે. This is the ending that's very important. Satyajit comes to see Krishna. અને અહીંયા પાછો એક બહુ મહત્વનો પ્રસંગ બને છે કે સત્રાજીત પાછો કૃષ્ણ જોવા માટે આવે છે. And he put his head down in shame. અને શરમ કહેવાય શરમથી એકદમ લજાઈને પોતાનું માથું નીચું નાખીને ભગવાન Satyajit says, I was sorry because I actually spread the rumors and I wronged you in this way. સત્રાજીત ભગવાન કૃષ્ણને માફી માંગે છે અને કહે છે કે મને માફ કરી દો, મારા દ્વારા જ આ ખોટી અફવા ફેલાવવામાં આવી. Krishna, please keep the jewel. It belongs to you. ત્યારે સત્રાજીત કહે છે કે હે કૃષ્ણ, તમે જ આ મણી રાખો કેમ કે આ તમારા માટે જ છે. And what did Krishna say? કૃષ્ણે શું કહ્યું? Krishna said, this jewel should belong in the temple dedicated to Surya, just like you have taken care of it in Dwarka. I don't want the jewel. કૃષ્ણે શું કીધું કે મારે આ મણી નથી જોતો. આ મણી કોના માટે નિર્માયો છે? આપણા પ્રાંગણમાં જે સૂર્યદેવનું મંદિર છે
એમાં એની વ્યવસ્થિત પૂજા અર્ચા કરે ત્યાં એને ગોઠવી દીધી. Krishna taught us the highest lesson in devotional service. ભક્તિમય સેવાનું બહુ મોટું કહેવાય ને મોટો પાઠ આપણને ભગવાને શીખવી દીધો. Whatever that is valuable in this world, જે કોઈ વસ્તુ બહુ કિંમતી છે આ દુનિયામાં, if it is not connected to Krishna, જો એ કૃષ્ણ સાથે જોડાયેલી નથી, we don't want it. તો આપણે એની જરૂર નથી, આપણે માંગતા નથી. Jai Grantaraj Srimad Bhagavatam ki, Jai Srila Prabhupada ki, Jai Srila Gurudev ki, Nitai Gaura Premanande. One thing I want to say, do you not find these beautiful pastimes of Krishna from Bhagavatam relishable? એક વસ્તુ હું કહેવા માંગુ છું કે શું તમને આ શ્રીમદ ભાગવતમાં વર્ણવેલી આ જે કે કથા છે, લીલા છે, એમાં તમને બહુ રસ નથી જાગતો? We started today at 8:20 and now it is 8:50. That means I spoke 15 minutes, Prasannatha Prabhu spoke 15 minutes. આપણે આ કથા 8:20 ચાલુ કરેલી અને અત્યારે 8:50 થઈ ગઈ છે. એટલે 15 મિનિટ હું બોલ્યો છું, 15 મિનિટ હું બોલ્યો છું. In such a short time, how much Bhagavatam has given us? આ ઓછા સમયની અંદર ભાગવતમે આપણને કેટલું બધું શીખવાડી દીધું. How practical is Bhagavatam? જો તો ખરી કે ભાગવતમ કેટલું બધું પ્રેક્ટિકલ છે. How practical is Bhagavad Gita? જો ખરી કે ભગવદ ગીતા પણ કેટલી પ્રેક્ટિકલ છે. Please study Bhagavatam and Bhagavad Gita. તો હું આપ સૌને વિનંતી કરું છું કે ભાગવતમ અને ભગવદ ગીતાનો અભ્યાસ કરો. It will change your life. એ તમારું જીવન બદલી નાખશે It will really make you happy. અને એ ખરેખર તમને સુખી બનાવશે, આનંદ બનાવશે. Prabhupada ki jai. Do we end with kirtan? So we end with Jai Hare Krishna. Jai Hare.